ખમા મારા કાળજાના કટકા દીકરા કે તમારી જીવવું પડતી નથી પણ દીકરી તને કહું છું મધ્યરાત્રિનો ગજર ભાંગ્યો છે સગુણા બા થોડી ક્ષણોની મારી પાર દાદા ફરજ પણ કોર કાઢશે કોર કાઢ્યાની સાથે દાદા ફરજની કિરણો ફૂટ્યાની સાથે જ દીકરા તમારા ભેડલાની વિદાય થાય મારા લાલ વિદાય થાય દીકરા નાનપણ તો તમે તમારા માવતરની આંગણાની અંદર ગુમાવ્યું છે હો દીકરા પાપા પગલી ભરી જાજરા લાડ લડાવી તમારા માવતરે તમને મોટા કર્યા પણ દીકરી હવે વિદાયની વેળા પણ આવીને ઊભી રહી ગઈ છે દીકરા કેને કહું મનડાની વાતો કેને કેવી દલડાની વાતો માયલો રુદિયો રોવે ને ભીતર છે દીકરા નથી રહી હકાતું કે નથી કોઈને કહી હકાતું દીકરા સગુણા તું સાસરે જાસ ઈ વાતની ઉણપ મને નથી દુઃખ તો ઈ જ વાતનું છે એક જ વાત મારા મનને કોરી ખાય છે એક જ વાત મારા દલડાને કોરી ખાય છે કે દીકરા આજ વર્ષો જૂના વેરી હતા એને વેવાયું ધાર્યા તને દુઃખ દેવામાં કોઈ પણ જાતની ખામી નહીં મૂકે દીકરા તને દુખડા અપરંપાર દેશે મારા લાલ એ જ વાતની મને દુઃખ છે પણ સગુણા તમે એક રાજપૂતનું સંતાન છો સુખ દુઃખ જીવવું મરવું હવે હારિયાની અંદર મારા લાલ તમે સાસરે તો વડાવી રહ્યા છો માં વડાવે છે મારા લાલ પણ કોના હાથે વડાવી રહ્યા છો તો જાણો છો ને માં જાણો છો 20 વર્ષથી તો તમે વેરી હતા માં હતા હો દીકરી ઈ કરના તો મને નાર બને છે ઈ કરના તો પાણી ભરવાના છે દુઃખ દેવામાં કોઈ કામ નહીં દીકરા સગુણા આવે પોકરા ગઢના રજવાડા મૂકી અને પિંગલ પટી પટિયાર કોના બવાડું થવાના છો અને દીકરી રાજાની હોય કે રહેતની ઉંમર લાયક થાય એટલે પોતપોતાના હારે હાલીની કરવું પડે છે આ વિધિનું વિધાન છે એટલે જ કહેવતની અંદર કહેવાય છે કે દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય અને તમે તો એક રાજપૂતનું સંતાન છો રાજપૂતનું સંતાન કોઈથી રડતું રડું ન લાગે લાલ સગુણા બા એમાંય તમારા નામ તો સગુણા બા ધરાવ્યા સર્વ ગુણ સંપન્ન તમને જાજુ ન કહેવાનું હોય મોરના ઈંડાને કદે ચિતરવા ન પડે દીકરા સગુણા માટે હવે વખત વેળા અને સમય વીતતો જાય છે દીકરી દાદા હુરજને પ્રભાત કોર કાઢવાનો સમય થઈ ગયો છે જાજી વાતુના હવે હણહકાય મારા લાલ તને નાનું તો અનેક મળશે પણ માંડવાની હેઠા ઉટાણું નહીં મળે માટે દીકરા તમારી દલડાની વાતો ભીતરના ભેદ ઉકેલતા જાઓ તમારી જનતાને કહેતા જાઓ અને સુખેથી આજ પિંગલગઢ તરફ પ્રયાણ કરો દીકરા પ્રયાણ કરો કર્યાવર તો કાડા બરાબર ને થયો છે માં કર્યો છે મારા લાલ આ કાચના ટુકડા તો કાલ હવારે વપરાઈ જશે માં વપરાઈ જાહે મારી સગુણા કર્યાવરની અંદર વખડા પણ મેલી દેજો વખડા કેતા ઝેર માં જો સાસરીની અંદર દુઃખ પડશે ને તો અમારાથી સહન નહીં થાય કોણામાં બેસી વખડા પીને જીવન ટૂંકાવશું પિયર પાછા નહીં ફરીએ અરે ખમા રાજ બતાણી તને જાજી ખમાયું આજ શબ્દ તારી જનતાને તારા મુખથી સાંભળવા દીકરા કદાચ ને હારિયાની અંદર તને દુઃખ પડી જાય ને કોઈ દઈશ હોજે નહીં તેથી દીકરા ઝેર પીને જીવડાને ટૂંકાવજે પણ પોકરણ ગઢના પરંગણા આમો મીઠ નો માંડજે કારણ કે જે લાજનો ઘૂંઘટો તાણીને જાવ છો ને
આ ઘૂંઘટાની અંદર તમર કોના શાકના રાજપૂતોની લાજ લઈને જાવ છો, લાજને હાચવજો. ભલે સગુણા જાઓ મારા લાલ. હવે દીકરી હારે હાલતા થાવ, કારણ આ તમારા આહુડાનો ભાર તમારી જનતાથી નથી જીરવાતો. તમારી એક એક શબ્દે તમારી જનતાના કાળજા વિધાઈ જાય છે મારા લાલ. માટે રડો માં ને સુખીથી સાસરે સીધા આવો દીકરા, સાસરે સીધા. પણ ભાઈ મરે બવારી અરે રે બેની મરે ને 10,000 પણ જેના નાનપણમાં માવતર મરે અરે રે ને તારે દશોનો વાવા ના મારા દીકરા, શું કામ ને આવા કડવા વેણ બોલો છો દીકરી? જાઓ મારા લાલ હારા હારા. પણ કરો મારા કાચા પડ્યા ઓરે રે વિધિએ કેવા લખ્યા જોને મારા લે પણ માંડવે માંડવે મને વીરો સાંભળો અરે રે મારે જવતલની રહી ગઈ મારે જવતલિયાની રહી ગઈ મારી સગુણા કદાચ મીરાનો ભગવાન બની ગયો હોય, કુંવરબાઈના મામેરા પૂરી ગયો હોય, નરસિંહ મહેતાની જો ઊંડી સ્વીકારી ગયો હોય ને તો એક દી તારો વીર પણ જરૂર બની જાય દીકરા. હવે દલડા સંકોચો માને સુખેથી સાસરે સીધાઓ દીકરા, સાસરે સીધાઓ. આવી રૂડકાય હે જીયા બોલિયાની ડાળે હે હિચકો રે બાંધ્યો હીરોનો રે માળા સીતાની વટે જવું છે માં માર જનની તમારે વાતા તમારે દેવું હોય તે દેજો લડકીને જાવું સાસરે રે માળા સગુણાને જાવું વેગણું રે માળા છેટાની વાટે જવું છે માં વિદાય આપો માં. ઉઈયા પે સોના લાલે, ઉઈયા પે વસ્ત્ર
દીકરીને તેથી વડાવી યારે મારા. એ રમ્યા રમ્યા